જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજા થર્મોમીટરની વાત કરીએ, એટલે કે પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર. આપણે આના પહેલાં ક્લિનિકલ થર્મોમીટરની વાત કરી તો એ તો આપણા શરીરનું ટેમ્પરેચર માપવા માટે થાય, પણ બીજી બધી પદાર્થો ઘણા બધા છે કે જેનું ટેમ્પરેચર આપણે માપવાની જરૂર પડે. તેમાંનું એક છે લેબોરેટરી થર્મોમીટર, કે જે પ્રયોગશાળામાં વપરાય છે. હવે પ્રયોગશાળામાં તો ઘણા બધા પદાર્થો હોય અને એ ઘણા બધા પદાર્થોનું અલગ અલગ ટેમ્પરેચર હોય, એટલે એની રેન્જ છે -10°C થી 110°C. આ એની રેન્જ છે લેબોરેટરી થર્મોમીટર. એટલે કે આપણે જે ક્લિનિકલ થર્મોમીટર છે એનો ઉપયોગ બીજા કોઈ પદાર્થ માટે ન કરી શકીએ, કારણ કે આપણા શરીરનું ટેમ્પરેચર ફિક્સ છે કે 35°C થી નીચે ન જાય અને 42°C થી ઉપર ન જાય. પણ બાકી બધા પદાર્થોના ટેમ્પરેચર માઇનસમાં પણ હોઈ શકે અને વધારે પણ હોઈ શકે. એટલે કે લેબોરેટરીમાં જે પદાર્થો છે એના માટે એક લેબોરેટરી થર્મોમીટર બનાવવામાં આવ્યું છે. હવે એ થર્મોમીટર તમારા પાઠ્યપુસ્તકમાં બનેલું છે. એક એકદમ લાંબી પાતળી નળી છે કાચની, અને એમાં અંક લખેલા છે -10°C થી 110°C. હવે આપણે એના માટે ક્રમથી 4×4 કરવી પડશે કે આ લેબોરેટરી થર્મોમીટરનો ઉપયોગ આપણે કઈ રીતે કરશું. તો એના માટે એક સામાન્ય નળનું પાણી લેવાનું બીકરમાં, અને એના અંદર લેબોરેટરી થર્મોમીટર. હવે જેમ આપણે ક્લિનિકલ થર્મોમીટરમાં થોડી કાળજી રાખી હતી કે મોઢાના નીચે મૂકતા હતા, મર્ક્યુરીવાળા ભાગને ઉતારતા, છેડાથી પકડતા હતા, જંતુનાશક વડે સાફ કરીને યુઝ કરતા હતા. એવી જ રીતે લેબોરેટરી થર્મોમીટર માટે પણ અમુક સાવચેતી રાખવાની છે કે એને તમે જે પાત્રના જે પદાર્થમાં તમે મૂકો છો એના પાત્રના તળિયાને ટચ ન થવું જોઈએ, એની દિવાલને ટચ ન થવું જોઈએ, અને એને લંબ સીધું રાખવાનું, સમાંતરે લંબ રાખવાનું, તળિયાને કે દિવાલને ટચ ન થવું જોઈએ, અને એને ટેમ્પરેચર માપવાનું હોય. થોડીક વાર સ્થિર રાખો એટલે મર્ક્યુરીનું પાણી ધીમે ધીમે ઉપર આવશે. હવે આપણે એ પ્રશ્ન થાય કે ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ આપણે લેબોરેટરી થર્મોમીટરમાં ન કરી શકીએ. તો એમાં તો ખાલી આપણે અંક જોયા હતા 35°C થી 42°C, જ્યારે લેબોરેટરીમાં તો -થી શરૂ થઈને 110°C, એટલે કે અંક પ્રમાણે આપણે કહી શકીએ કે એનો ઉપયોગ આપણે કરી શકીએ નહીં. હવે આપણે બીજી એક પ્રવૃત્તિ કરવાની રહેશે 4.5, કારણ કે આપણે કીધું એ પ્રમાણે આને આમાં આપણે અંદરને અંદર મેં કીધું કે જોવા પ્રવાહીના અંદરને અંદર આપણે પ્રવૃત્તિ 4.4 જોયું કે આપણે એનું જોયું. જ્યારે ક્લિનિકલ થર્મોમીટર આપણે બહાર કાઢીને જોતા, મોઢામાંથી થર્મોમીટરને બહાર કાઢતા હતા, જ્યારે આમાં આપણે પદાર્થના અંદર જ રાખવાનું છે, એના માટે આપણે પ્રવૃત્તિ કરીએ 4.5. એમાં આપણે કુકરમાં ગરમ પાણી લેવાનું, એના અંદર જે મેં 4.4 તમને કીધું એ પ્રમાણે થર્મોમીટરને લેબોરેટરી થર્મોમીટરને તળિયે કે દિવાલે ન આવે એ રીતે પકડવાનું. હવે શું કરવાનું, 4.4 એમાંને આપણે એમાં આપણે જોયું હતું માપન, આમાં 12 કાઢી નાખવાનું અને પછી એનું માપન જોવાનું. તમે જોશો કે થોડી જ વારમાં પારો નીચે ઉતરવાનો છે. હવે ઓલા થર્મોમીટરમાં પહેલી પ્રવૃત્તિમાં પણ જો તમે એક કરતાં વધારે વખત કરશો ને તો અલગ અલગ માપ આવશે, ભલે નળનું જ પાણી હોય સામાન્ય છતાં, અને બીજી પ્રવૃત્તિમાં એકદમ પારો નીચે આવી જાય. આ બંને પ્રવૃત્તિ કરતી વખતે પ્રશ્ન થાય કે આ તો નળનું જ પાણી હતું, 2-3 વખત આ પ્રવૃત્તિ કરી તો એમાં કેમ અલગ અલગ ટેમ્પરેચર, એમાં તો આપણે બહાર નહોતું કર્યું, એમાં ને એમાં જોયું હતું. તો એ પ્રશ્નનો જવાબ એ છે કે આપણે ખબર છે કે આપણે પાણીને રાખશું અને જો તબક્કો હશે એની ઉપર સૂર્યપ્રકાશ પડતો હશે તો ધીમે ધીમે એની ગરમી વધશે, અને તમે એ જ નળના પાણીને આપણે ઘણી વખત જોઈએ છીએ કે સવારમાં નળનું પાણી અને બપોરમાં ટાંકામાંથી નળના પાણીમાં આપણે ઉષ્મા મહેસૂસ કરીએ છીએ ગરમી. તો એમ એક જ નળના પાણીને અલગ અલગ સમયે આપણે માપન કરશું તો એનો અલગ અલગ આવશે, કારણ કે એમાં ગરમી સૂર્યના તડકાની ગરમી અંદર પ્રવેશે છે અને આપણને ટેમ્પરેચર. અને જ્યારે પ્રવૃત્તિ 4.5 માં
આપણે બહાર કાઢીએ છીએ એમ જોઈએ છીએ ત્યારે પણ એમાં માપન અલગ આવે છે. એટલા માટે કે પદાર્થમાંથી તમે થર્મોમીટરને બહાર કાઢી દો, એટલે કે બહારનું ટેમ્પરેચર એને સ્પર્શ થઈ પદાર્થમાંથી છૂટું પડ્યું. તો તમને એ વિચાર આવ્યો છે પહેલાં મેં કીધું પ્રમાણે કે ક્લિનિકલ થર્મોમીટરમાં તો આપણે બહાર કાઢીએ છીએ, પણ જો ધ્યાનથી જો ફરી પાછું જો ક્લિનિકલ થર્મોમીટર, એમાં મેં તમને કીધું હતું કે ખાંચ છે, એનો શેપ જો ખાંચવાળો છે પારાની જગ્યાએ, એટલા માટે કે અને તમે ડૉક્ટરને ટેમ્પરેચર માપતા જોયા હશે તો તમે જોયું હશે આમ ઝટકો મારે થર્મોમીટર, એટલા માટે કે એ ખાંચના લીધે પારું અહીંયા અટકી જાય છે. જે ટેમ્પરેચર માપ્યું એ ટેમ્પરેચરનો પારો અહીંયા અટકી જાય છે, એટલે તમે બહાર કાઢીને એને જોઈ શકો છો. ત્યારે લેબોરેટરી થર્મોમીટર સીધી નળી છે, બહાર કાઢો છો એટલે ઓટોમેટિક પદાર્થથી થર્મોમીટર દૂર થાય છે, એટલે પારો નીચે આવવા માટે છે, પેલા ખાંચના હિસાબે અટકી જાય છે. એટલે તમને પ્રશ્નનો જવાબ મળી જાય કે ક્લિનિકલ થર્મોમીટરને લેબોરેટરીમાં વપરાય અને લેબોરેટરીના થર્મોમીટરને ક્લિનિકલ એટલે કે શરીરના ટેમ્પરેચર માટે વાપરી શકીએ નહીં. તો આ બે પ્રવૃત્તિ મેં તમને લોકોને સમજાવી. હજી એક વાર ધ્યાનથી પાઠ્યપુસ્તકમાં વાંચી લેજો. વાંચવાથી અગર બની શકે તો તમે ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ અને ખાંચ ફરીથી જોઈ લેજો. હવે બીજું એક ટેમ્પરેચર છે માપવા માટે થર્મોમીટર છે લઘુત્તમ મહત્તમ લઘુત્તમ થર્મોમીટર. આ ક્યાં વપરાય છે કે હવામાન ખાતા. હવામાન ખાતું એટલે કે આપણે છાપામાં જોઈએ છીએ કે આપણે ટેમ્પરેચર આવ્યું કે કાલે આટલું આટલાથી આટલું હતું અથવા તો આટલું હતું સરેરાશ ટેમ્પરેચર, તો આગળના દિવસનું માપવા માટે મહત્તમ અને લઘુત્તમ તાપમાન હવામાન ખાતા દ્વારા માપીને જણાવે છે. એટલે કે હવામાન ખાતા દ્વારા જે થર્મોમીટર વપરાય છે એનું નામ છે મહત્તમ લઘુત્તમ થર્મોમીટર, જે આપણે આખા દિવસની ગરમી અને ઠંડીનું એટલે કે આપણા દિવસનું ટેમ્પરેચર કેટલું રહ્યું એ આપણને બતાવે છે. તો આપણે અત્યારે ત્રણ થર્મોમીટર વિશે સમજ્યા, અત્યાર સુધી ક્લિનિકલ થર્મોમીટર વિશે, લેબોરેટરી થર્મોમીટર વિશે અને મહત્તમ લઘુત્તમ થર્મોમીટર વિશે. આ ત્રણ થર્મોમીટર કાર્ય કઈ રીતે થાય છે એ આપણે સમજ્યા. હવે આગળના લેક્ચરમાં આપણે એનાથી આગળ ઉષ્મા વિશે શીખશું. જય શ્રી કૃષ્ણ.